हेलो फ्रेंड्स, हाउ आर यू एंड माय सेल्फ अशुक्रस, वेलकम टू माय यूट्यूब चैनल। मित्रों, आज आप अभ्यास करवाना छे जे प्रकरण नंबर 6 अंतर्गत स्वाध्याय दाखला नंबर 9 जेमा त्रण भागीदारो छे, माधव, राधा अने गोपी। आ त्रण भागीदार पैकी वच्चेनी कॉलम वाळो भागीदार एटले के राधा भागीदार निवृत्त थाय छे। मित्रों, आ दाखलामां कंईक जे नवुं शीखवा मळवानुं छे, खास छे नवुं शीखवानी एक वस्तु छे के जे पाकड़ी जेमा आपणे शोर्टकट वापरता ते आ वखते जे शोर्टकट करता पण ईजीली छे। अने बीजी बाबत शीखवा जेवी बाबत ए छे के निवृत्त भागीदार नी जे रकम आपणे लोन तरीके राखीए छे, त्यारे लोन नी रकम आपणे बे हप्तामां चूकववाना होय त्यारे लोन नुं खातुं कई रीते तैयार करवुं तेनी पण समज मेळवाना छे। तो चलो विद्यार्थी मित्रों, आज अभ्यास करीए स्वाध्यायनो दाखला नंबर 9। तमे स्क्रीन पर जोई शको छो, एक्झाम्पल नंबर 9 आपवामां आव्यो छे। तेमां त्रण भागीदार छे, माधव, राधा अने गोपी, पण तेनो नफा नुकसानुं प्रमाण कंईक અટપટું છે, 1/2, 1/3, 1/6 છે। तो आपणे अगाउना एक्जाम्पल में सोल्व करी गया छे, फरीथी आज मुद्दो आपणे सोल्व करीशुं। त्यारबाद 31/3/16 ना रोज पाकुं सरवैयुं तमने नीचे मुजब आपवामां आव्युं छे, जेमां बधी विगतो छे। हवे जोईए तो 1/4/16 ना रोज राधा भागीदार तरीके निवृत्त थाय, एटले के जे राधा निवृत्त थाय छे, बाकीना माधव अने गोपी बंने पोतानी पेढ़ी चालू राखे छे। तो मित्रों, थोड़ी घणी जे विगत समजी लईए। पहेलुं छे मूड़ी, आपणे क्यां लखीशुं मूड़ी? मूड़ी खातानी जमा बाजू पर। त्यारबाद छे लेणदार, देवू छे ते लखशु नवा पाका सरियामां मूड़ी देवा बाजू पर। पछी आप्युं छे अनामत, अनामत क्यां लखे छे? मूड़ी खातानी जमा बाजू पर, जूना प्रमाणमां जूना भागीदार वच्चे वेचाशे। त्यारबाद आ अहींया जे देवू आप्युं छे अने कर्मचारी प्रोविडेंट फंड, ए पण नवा पाका सरियामां मूड़ी देवा बाजू पर लखीशुं। रोकाण वगर भंडोळ एक प्रकारनुं अनामत छे, ते जूना भागीदार जूना प्रमाणमां वेची लेशे मूड़ी खातानी जमा बाजू पर। त्यारबाद रोकड़नी वात करीए तो एक अलग ज खातु बनावीए छीए, रोकड़ खाताने उधार पर लखीशुं, बाकी आगळ लाव्या। छेले छे देवादार, स्टॉक, रोकाण, पेटर्न, मकान, आटला जे मकान सुधीनी तमाम मिलकतो आपणे नवा पाका सरवैयामां मिलकत लेना बाजू पर दर्शाववाना छे। अने छे जाहेरात, झुंबेस, खर्च, आपणे लखीए छीए मूड़ी खाताने उधार बाजू पर, जूना भागीदारो वच्चे जूना प्रमाणमां वेचीशुं। હવે આપણે જોઈ લઈએ હવાલા। હવાલા નંબર 1 વાત કરીએ તો લખ્યું છે આજે પેટર્નની કિંમત 20% ઘટાડવી અને મકાનની કિંમત 90% સુધી ઘટાડવી, એટલે પેટર્ન અને મકાન પર બંને પર નંબર 1 આપી દઈએ। ત્યારબાદ હવાલા નંબર 2 છે, લખ્યું છે કામદાર વળતર અનામતની જવાબદારી 30,000 નક્કી થાય, તો અહીંયા એનું અનામત છે કામદાર વળતરનું, ત્યાં નંબર આપી દઈએ 2। દેવાદાર પર અને કાલકાજ અનામત 5%થી વધારવી, આ હવાલો બહુ સરસ છે અને તમને મજા આવે એવું છે, સમથિંગ કંઈક ડિફરન્ટ છે આ વખતે। દેવાદાર પર નંબર આપી દઈએ આપણે 3। राधा ने पागड़ी पेटे 40,000 चुकवा, नंबर 4 पर टिक कर दिए पागड़ी नो वालो। अगाना वर्षे मांडीवाल दे कालकाज ना 3,000 माथी 500 मळ्या, तो जेटली रकम मळी छे एनी ज नोंध करीशुं आपणे, हवाला नंबर 5 पर टिक करी दईए। राधा ने 5,000 रोकड़ा चुकवा अने बाकीनी रकम बे सरखा हप्ते 10% व्याजे चुकवानी छे, नंबर 5 पर टिक करी दईए। शुं तैयार करवानुं छे आ दाखलामां? आ अगत्यनुं छे पुनःमूल्यांकन खातुं, भागीदारना मूड़ी खाता, પાકું સરવૈયું અને સૌથી અગત્યની બાબત વિદ્યાર્થી મિત્રો, રાધાનું લોનનું ખાતું પણ અહીંયા તૈયાર કરવાનું છે, જ્યાં સુધી લોન પૂરી ન થાય ચૂકવણી થઈ જાય ત્યાં સુધી। એટલે આ દાખલામાં એક જે નવી બાબત આપણે શીખવાના છે, તો ચાલો મિત્રો હવે આપણે સ્ટાર્ટ કરીએ આ એક્ઝામ્પલની તમામ પ્રકારની ગણતરી કરી લઈએ। તો પહેલું છે નફા નુકસાનનું આપણને પ્રમાણ આપ્યું, 1/2, 1/3, 1/6, તો આપણે લખી દઈએ એની ગણતરી। માધવનું 1/2, રાધાનું 1/3 અને ગોપીનું 1/6। મિત્રો, અહીંયા છેદ સરખા હોવો જોઈએ, તો તમે જો 1/2 છે, 1/3 છે, 1/6 છે, જયારે છેદ સરખા કરવા હોય ત્યારે મોટી સંખ્યાને પકડી લો, બોલો કહી લેજે મોટી સંખ્યા 6, તો મારે રાધાના છેદમાં પણ 6 કરવાના અને માધવના છેદમાં પણ 6 કરી શકું, તો મને ઓટોમેટિક નફા નુકસાનનું પ્રમાણ મળી જશે। તો જોઈએ નીચેને છેદમાં 2 છે, હું 2 ને કઈ સંખ્યા વડે ગુણાકાર કરું તો 6 મળે? 2 × 3 = 6, તો હું છેદ અને અંશને બંનેને 3 વડે ગુણાકાર કરીશ, 1 × 3 એટલે 3 અને 2 × 3 એટલે 6। 3 ને હું કઈ સંખ્યા વડે ગુણાકાર કરું તો 6 મળે? 3 × 2 = 6 એટલે અંશ અને છેદ બંનેને 2 વડે ગુણાવીશ, 1 × 2 એટલે 2, 3 × 2 એટલે 6, એટલે 2/6। તો મિત્રો, તમે અહીંયા જોશો માધવના છેદમાં પણ 6 છે, રાધાના છેદમાં પણ 6 છે અને ગોપીના છેદમાં પણ 6 છે, તો આપણને નફા નુકસાનનું જૂનું પ્રમાણ મળી ગયું, 3:2:1 જે અહીંયા આપણે લખી દીધું, એટલે આપણને જ્યારે પણ લાભનું પ્રમાણ કે બીજી ગણતરી કરવાની હોય ત્યારે ફાવે 3:2:1। ચલો આ એક વિગત પૂરી થઈ, હવે આપણે જોઈએ પેલું મૂડી। આપણે મૂડી ક્યાં લખીએ છીએ? મૂડી ખાતાની જમા બાજુ પર લખી દઈએ, બાકી આગળ લાવ્યા
अनुक्रमे 1,36,000, 50,000 અને 54,000। મૂડીની વિગત પૂરી થઈ હવે ત્યારબાદ છે લેણદાર। લેણદાર આપણે પાકા શ્રેયમાં લખી દે કોઈ હવાલો નથી। આઉટર કોલમ મેં શરૂઆતમાં જગ્યા છોડી છે મૂડીની જે બે ભાગીદાર રહે છે એની જો લેણદાર આઉટર કોલમ 50,000 મૂડી દેવા બાજુ પર કોઈ હવાલો નથી। ત્યારબાદ છે કામદાર વળતર અનામત 24,000 બે નંબરનો હવાલો છે આપણે મૂડી ખાતાની ઇનર કોલમમાં લખી દઈએ। મૂડી ખાતાની ઇનર કોલમ કામદાર વળતર અનામત 24,000 આવે શું હવાલો કહે છે આપણે હવાલો વાંચી લે હવાલા નંબર બે છે જોઈએ। કામદાર વળતર અનામતની જવાબદારી 30,000 નક્કી કરવામાં આવે। આપણે વળતર પેટે કેટલા અનામત રાખેલા 24,000 30,000 આપણે એને આપવાના છે એટલે આપણે આપણા અનામતમાંથી આપીશું 30,000 24,000 માઇનસ કરીશું આપણે 30,000 એટલે મળશે માઇનસ 6,000। જો માઇનસમાં રકમ આવે તો કોઈ ભાગીદાર વચ્ચે આ અનામત વેચી શકાય નહીં। પણ મિત્રો આ માઇનસમાં આવી આપણા માટે નુકસાન કહેવાય કારણ કે અનામત રાખેલું 24,000 અને આપવાના થયા 30,000 તો 6,000 આપણા માટે નુકસાન। તો નુકસાન ક્યાં લખાય પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ એટલે 6,000 ની એન્ટ્રી આપી દઈએ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર લખી દઈએ અને કામદાર વળતરની જોગવાઈ 6,000। પણ હજુ પણ મિત્રો હજી એક અસર બાકી છે કઈ આ 30,000 ની જોગવાઈ છે આપણે એને આપવા પડશે ઇન ધ ફ્યુચર એટલે ભવિષ્યમાં આપણે આ રકમ ચૂકવવાની છે કામદારને આપણું દેવું કહેવાય એટલે એની જે બીજી અસર આવશે મૂડી દેવા બાજુ પર આપણે લખી દઈએ પાકાશ્રેયમાં જઈએ મૂડી દેવા બાજુ પર કામદાર વળતરનો મંજૂર દાવો 30,000। ચાલો આ હવાલો સોલ્વ થઈ ગયો। હવે છે કર્મચારી પ્રોવિડન્ટ ફંડ દેવું છે જે પર કોઈ હવાલો નથી તો પાકાશ્રેયમાં ડાયરેક્ટ મૂડી દેવા બાજુ પર આઉટર કોલમમાં લખી દઈએ 15,000। ચાલો એ પૂરું થઈ ગયું। હવે છે રોકાણ વધઘટ 12,000 મિત્રો અહીંયા રોકાણ પર હવાલો છે છતાં પણ મેં અહીંયા એન્ટ્રી નથી આપી એની ફક્ત એની પર ટીક નથી કર્યું કેમ રોકાણની કિંમત વધે તો આપણે રોકાણ વધઘટ ભંડોળ સાથે કોઈ મતલબ નથી રોકાણની કિંમત ઘટે તો આ ઘટાડો રોકાણ વધઘટ અનામતમાંથી આપણે માઇનસ કરીએ છીએ પણ અહીંયા જો કિંમત 58,64 થાય છે એટલે અહીંયા કોઈ અસર નહીં થાય। રોકાણ વધઘટ ભંડોળ જે 12,000 આપણે મૂડી ખાતાની જવા બાજુ પર જૂના પ્રમાણમાં વેચી દઈએ મૂડી ખાતાની જમા બાજુ પર રોકાણ વધઘટ ભંડોળ અનુક્રમે 6,000 4,000 અને 2,000 જે 3:2:1 પ્રમાણમાં આપણે વેચી દીધું છે। હવે જોઈએ આપણે એક્ઝામ્પલમાં મૂડી દેવા બાદની બધી વિગત પૂરી થઈ ગયા મિલકત લેણામાં જોઈએ તો રોકડ ઓબ્લિક બેંક તો આપણે અલગ ખાતું બનાવ્યું છે ઉધાર પર લખી દઈએ બાકી આગળ લાવ્યા 12,000। ચાલો એક નોંધ થઈ ગઈ દેવાદાર 80,000 મિત્રો અહીંયા હવાલો પહેલી વાર છે સમજવા જેવો છે સુપર હવાલો છે આમાં હોશિયાર વિદ્યાર્થીઓ પણ ભૂલ ખાઈ જાય એવો હવાલો છે। દેવાદાર 80,000 છે આપણે ઇનર કોલમમાં લખી દઈએ પાકાસરિયામાં દેવાદાર 80,000। હવે શું કહે છે હવાલો એ સમજો બરાબર એના શબ્દો બરાબર સમજશો તો તમને સમજ પડશે। દેવાદાર પર ઘાલઘાત અનામત 5% થી વધારવી શબ્દ છે એટલે કે 5% જે કરવાની નથી જૂની તો છે એમાં પ્લસ બીજી 5% એડ કરો અને પછી જે તમને મળે એ નવી સમજવાની બરાબર મિત્રો સમજો કે 5% થી વધારવી એનો મતલબ શું થાય કે તમારે ઓલરેડી જે અનામત છે એમાં 5% વધારે કરો પ્લસ કરી દો અને પછી નવી કાલકાત અનામત મળશે તો આપણી પાસે ઓલરેડી કરેલી છે જૂની કાલકાત અનામત 5,000 એટલે લખી દે એટલે કાલકાત અનામતમાં વધારો કેટલો છે 80,000 × 5% એટલે 80,000 ના 5% કરે એટલે બોલો કેટલો વધારો થાય 4,000। આ તો માત્ર વધારો છે નવી નથી મળી તો નવી કઈ રીતે મળે અને કાલકાત નવી 5,000 તો હતી પ્લસ બોલો કેટલી વધી 4,000 એટલે ટોટલ થઈ 9,000। તો આ નવી કાલકાત અનામત આપણે 9,000 કઈ રીતે મળી જૂની પ્લસ નવી એટલે કે જે વધારો છે એ બંનેનો સરવાળો કર્યો એટલે આપણને મળી ગઈ નવી 9,000। આપણે જે પાકાશ્રેયમાં જે નોંધ કરી દઈએ માઇનસ કાલકાત અનામત નવી 9,000 એટલે આઉટર કોલમમાં રકમ મળશે 71,000। આપણે મિત્રો અગાઉ પણ શીખી ગયા છે કે કાલકાત અનામત છે તે માઇનસ છે માઇનસ હોય તો સેકન્ડ એન્ટ્રી સાઇડ ચેઇન એટલે કે આ પુનઃ મૂલ્યાંકનની ઉધાર પણ અહીંયા બે કાલકાત અનામત ભેગી થઈ છે એટલે આપણું સ્ટ્રક્ચર વાપરીશું કાલકાત અનામત નવી માઇનસ કાલકાત અનામત જૂની। આપણે જોઈએ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર લખી દઈએ કાલકાત અનામત નવી માઇનસ કાલકાત અનામત જૂની। નવી કેટલી હતી 9,000 જે આપણે શોધેલી અને જૂની ઓલરેડી તમને આપેલી 5,000 એટલે આઉટર કોલમ આવશે 4,000। ચાલો દેવાદારનો હવાલો પણ આપણે સોલ્વ કરી દીધો। હવે જોઈએ સ્ટોક સ્ટોક પર કોઈ હવાલો નથી પાકાશ્રેયમાં આઉટર કોલમ લખી દઈએ સ્ટોક ₹62,000 સ્ટોકની વિગત પૂરી રોકાણો ઇનર કોલમ લખીશ 58,000 ભલે મેં નંબર નથી આપણે અહીંયા જો કાઉન્સમેનની બજાર કિંમત આપી છે એટલે આ ગુપ્ત હવાલો છે તો ઇનર કોલમ 58,000 લખીશ અને અગાઉ પણ મેં ટીપ્સ આપેલી બજાર કિંમત હોય તો આઉટર કોલમ એટલે ઇનર કોલમ 58,000 આઉટર કોલમ 64,000 એટલે વધારો કે ઘટાડો મળશે પાકાશ્રેયમાં જઈએ લખી દઈએ રોકાણો 58,000
तेनी बजार कीमत के लेती 64,000 थी, आउटर कॉलम वाला की 58,64,000 कीमत है, लेनो मतलब थे वधारो थे 6,000, तो फरी थी आपने टिप्स काम लागसे प्लस होय तो सेकंड एंट्री क्या आवशे सेम साइड, सेम साइड એટલે કે मिलकर लेना पर छे એટલે पुनर्मूल्यांकन जमा पर जावशे रूपया 6,000, आपने नीचे नोंध करी दे पुनर्मूल्यांकन जमा बाजू पर रोकाण खाते 6,000। चलो रोकाण नो हवालो पूरो थयो, पेटर्न छे 35,000, हवाला नंबर 1 छे એટલે આપણે પાકા સરિયામાં ઇનર કોલમ લખી દઈએ પેટર્ન 35,000 ઇનર કોલમ। હવાલો શું કહે છે, હવાલા નંબર 1 વાંચી જઈએ, પેટર્ન ની કિંમત 20% ઘટાડવી એટલે ઓછી કરો એટલે માઇનસ કરવાના, પણ સેના 20% કરવાના છે મિત્રો 35,000 ના, તો ચાલો આપણે હવે જે જઈએ પાકા સરિયામાં લખીએ માઇનસ ઘટાડો 35,000 ના 20% એટલે 7,000 એટલે આઉટર કોલમ આવશે 28,000। मित्रों અહીં આપણે ટિપ્સ કામ લાગશે માઇનસ હોય તો સેકન્ડ એન્ટ્રી ક્યાં આવશે સાઇડ ચેન્જ એટલે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ, પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર લખી દે પેટર્ન રકમ 7,000। પેટર્ન નો હવાલો સોલ્વ કરી આવો જોઈએ, મકાન 75,000 હવાલા નંબર 1 છે એટલે ઇનર કોલમ લખી દે પાકા સરભૈયામાં જ લખી દે મકાન ઇનર કોલમ 75,000 હવાલા નંબર 1 વાંચી લઈએ શું કહે છે, મકાનની કિંમત 90% સુધી ઘટાડવી। मित्रों में कीधु जारे एम के बजार किंमत किंमत नक्की थई नक्की करवामां आवी सुधी वधारो के घटाड़ो आवा शब्द आपे त्यारे जे तमने हवालामां रकम आपी छे ते आउटर कॉलम में लखवानी। फरी एक वार तमे एकाउंटनी नोटबुक में पण जे नोंध करी दीजो, सुधी वधारवी के घटाड़वी सुधी शब्द होय अथवा किंमत नक्की थई नक्की करवामां आवी अथवा मूल्य नक्की करवामां आव्युं अथवा बजार किंमत आवा शब्द आपे हवालामां त्यारे आ रकम તમારે પાકા સરિયામાં આઉટર કોલમમાં લખવાની છે। તો ચાલો આજે 90% કરવાના બન, બોલો સેના 90% કરીશું આપણે, મકાનના 75,000 ગુણ્યા 90% કરીએ તો આપણને જે રકમ મળે આપણે આઉટર કોલમમાં લખશું એટલે જે 90% કરશો તો 67,500 મળશે, એટલે આનો અર્થ એવો થયો કે 10% ઘટી એવું પણ મતલબ થાય, તમે બીજી રીતે સમજી પણ શકો 90% થઈ ગઈ તો બોલો આની કિંમત કેટલી કરી 10% એટલે માઇનસ કરીએ જે ઘટાડો 75,000 ના 10%, અને આમ જો તમે માઇનસ કરો તો પણ 7,500 મળશે। તો મિત્રો આપણે ટિપ્સ કામ લાગશે માઇનસ હોય તો સેકન્ડ એન્ટ્રી સાઇડ ચેન્જ ક્યાં આવશે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર આપણે જઈએ ત્યાં લખી દઈએ મકાન ખાતે 7,500। ચાલો મિલકત લેણા બાદની હવે એક જ વિગત બાકી રહી છે, જાહેરાત ઝુંબેશ ખર્ચ ક્યાં લખીએ છે મૂડી ખાતાની ઉધાર બાજુ પર, જૂના પ્રમાણમાં આપણે જઈએ મૂડી ખાતાની ઉધાર બાજુ પર લખી દઈએ જાહેરાત ઝુંબેશ ખર્ચ અનુક્રમે 12,000, 8,000, 4,000 જે 3:2:1 કે જૂના પ્રમાણમાં ફાળવવામાં આવ્યું છે। હવે મૂડી દેવા બાદની વિગત પૂરી થઈ ગઈ, મિલકત લેણા બાદની વિગત પૂરી થઈ ગઈ, હવે જે હવાલા ટીક કર્યા છે એનું સોલ્યુશન કરી લઈએ। રાધાને, મિત્રો અહીંયા સમજવા જેવું છે, રાધાને પાઘડી પેટે 40,000 ચૂકવવા, આ પાઘડી કોની છે મિત્રો, માત્ર જે રાધાની છે કે સમગ્ર પેઢીની છે? તો મિત્રો અહીંયા તમને સ્પષ્ટ શબ્દોમાં કીધું રાધાને પાઘડી પેટે ચૂકવવાની, એટલે દાખલામાં તમને પેઢીની પાઘડી આપી નથી, જો પેઢીની પાઘડી ના આપે તો આપણી ટિપ્સ કામ લાગે નહીં, આપણે સિમ્પલ જે રૂલ્સ છે જે લાભ લેનાર એટલે કે ચાલુ ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે નિવૃત્ત ભાગીદારના મૂડી ખાતે જમા એ રીતે આપણે સોલ્વ કરીશું। તો અહીંયા જોઈએ રાધાની પાઘડી આપી છે એટલે એનો અર્થ એવો છે કે આપણે અલગ રીતે જે ગણતરી કરીશું, આપણે જઈએ જે મૂડી ખાતામાં તો જોઈએ અહીંયા પેઢીની પાઘડી નહીં એટલે પેઢીની પાઘડી આપી નથી, પરંતુ તમને બોલો કોની પાઘડી આપી છે રાધાની પાઘડી, જૂનું પ્રમાણ પણ આપ્યું છે, પણ મિત્રો નવું પ્રમાણ આપ્યું નથી, પણ મેં નવું પ્રમાણ શોધ્યું છે કઈ રીતે, તો 3 ભાગી જાય છે માધવ રાધા અને ગોપી, એમાં બોલો કોણ નિવૃત્ત થઈ જાય છે રાધા નિવૃત્ત થઈ જાય છે, તો બાકીનું પ્રમાણ કેટલું રહ્યું 3:1 એટલે મેં કેટલું લખી નાખ્યું 3:1, એનો અર્થ કે નવું પ્રમાણ આપ્યું નથી, તમે શોધ્યું છે જયારે તમે શોધો ત્યારે સમજી લેવાનું તમારું નવું પ્રમાણ જ શું બની જાય છે લાભનું પ્રમાણ બની જાય છે, એટલે લાભનું પ્રમાણ શોધવાની જરૂર નથી। કોઈ મિત્ર કે મારી પાસે નવું પ્રમાણ પણ છે અને જૂનું પ્રમાણ છે મારે શોધવું છે નવું માઇનસ જૂનું, તો પણ તમે ગણતરી કરશો તો પણ તમારો જવાબ કયો આવશે 3:1 જ આવશે। તો આ રીતે આપણે લાભનું પ્રમાણ શોધ્યું, હવે જો મિત્રો બરાબર ધ્યાન આપજો આની પણ નોંધ કરી દો તમારી એકાઉન્ટ નોટબુકમાં, જ્યારે દાખલામાં નિવૃત્ત ભાગીદારના ભાગની પાઘડી આપે ત્યારે પાઘડીની નોંધ કઈ રીતે કરવાની, ચાલુ ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે નિવૃત્ત ભાગીદારના મૂડી ખાતે, જેમાં મેં પહેલો વિડીયો જયારે તમને આ ચેપ્ટરનો સમજાવ્યો હતો ત્યારે એમાં આ બાબત મેં સમજૂતી આપેલી છે કે ચાલુ ભાગીદારના મૂડી ખાતે ઉધાર પર બોલો કયા પ્રમાણમાં વેચી લેશે લાભના પ્રમાણમાં, ચાલુ ભાગીદાર કોણ છે અહીંયા મિત્રો, અહીંયા બે જ છે કયા માધવ અને ગોપી, અને કોણ નિવૃત્ત થાય છે રાધા,
तो थयुं माधवना मूड़ी खाते उधार, गोपीना मूड़ी खाते उधार, ते राधाना मूड़ी खाते। तो आपणे लखी दईए ने आम नोंध, माधवना मूड़ी खाते, गोपीना मूड़ी खाते, ते राधाना मूड़ी खाते। राधाना मूड़ी खाते केटली रकम जो तैयार आपे एनी पारली रकम केटली छे? 40,000। आ चालू भागीदारो बोलो क्या प्रमाण वेची रहे? लाभ ना प्रमाण में। आ 40,000 वेचे 3:1 ना प्रमाण में, तो अनुक्रमे आवशे 30,000 अने 10,000। अपने हवे आ बाबत ने अपने शुं करी दईए? खतवणी। तो खतवणी कई रीते कराय? माधवना मूड़ी खाता ने उधार पर लखीए 30,000, आ उधार पर छे एनी कॉलम में लखीए 30,000। गोपीना मूड़ी खाता ने उधार बाजू पर लखीए 10,000, आ पण छे गोपी उधार पर 10,000। नाम कोनु लखवानु? राधाना मूड़ी खाते। तो अहीं लखी दे विगत में राधाना मूड़ी खाते। राधानी जमा पर लखवानु माधव ने गोपी। तो राधानी जमा पर लखी दईए माधव ने गोपी। रकम केटली लखवानी? 30,000 ने 10,000। राधानी ज कॉलम में लखीशु 30,000 ने 10,000। आ रीते आपणे पाकड़ीनी आमनोन करीने खतवणी करवानी। मित्रों जारे पण दाखलामां तमने भागीदारना भागनी पाकड़ी आपे त्यारनी वात करू छुं। पेढ़ी पाकड़ी आपे तो आप शॉर्टकट टीप्स बहुत सरल सीम्पल है। आने एकदम एकदम सरल सीम्पल है, आम कोई प्रॉब्लम आई सके एम नहीं। हम जो आप आगल वालों हॉले नंबर 4 सोल्व कर दे। हॉले नंबर 5, अगाउना वर्षे मांडीवाल कालकांडना 3,000। चलो आज 3,000 बोलो क्यार ना छे? अगाउना वर्षे छे। એટલે આની નોંધ આપણે અગાઉના વર્ષોમાં કરતી હતી હોય, એટલે અત્યારે 3,000 ની નોંધ કરવાની નથી, કારણ કે કીધું છે અગાઉના વર્ષો, તો અગાઉના વર્ષોમાં આપણે એની નોંધ કરી દીધી। પણ આગળ વાંચો શું કહે છે? 500 અત્યારે મળ્યા એના, જે ગાલગાત થઈ ગઈ હતી એના 500 અત્યારે મળ્યા હતા, આને શું કહેવાય? ગાલગાત પરત। તો મિત્રો જો ગાલગાત પરત થાય તો રોકડ આવે કે જાય, એ પ્રશ્ન છે મારો તમને। જો પરત મળ્યા તો રોકડ આવે, તો રોકડ ખાતે ઉધાર। બીજું, કાલકાતના પરત મળી આપણી આવક છે કે ખર્ચ? આવક છે, એટલે શું કરવું પડશે? પુનઃમૂલ્યાંકન ખાતે પણ જમા। તો આપણી બે અસર મળી ગઈ, રોકડ ખાતે ઉધાર અને પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ પર। તો રોકડ ખાતાની ઉધાર બાજુ પર લખી દે કાલકાત પરત ખાતે 500, અને બીજી અસર આપી દે પુનઃમૂલ્યાંકનની જમા પર કાલકાત પરત ખાતે 500। ચલો આ હવાલો પણ સોલ્વ થઈ ગયો। હવાલો નંબર 6, રાધાને 5,000 રોકડા ચૂકવવા અને બાકીની 2 સરખા વાર્ષિક હપ્તામાં 10% વ્યાજે ચૂકવવા। આને અત્યારે ભૂલી જાઓ, અત્યારે ખાલી એક જ બાબત યાદ રાખો, રાધાને કેટલા રોકડા ચૂકવવા? 5,000 ચૂકવવાના છે। બોલો કોને ચૂકવવાના છે? રાધાને। ચૂકવવાના શબ્દ છે, તો રોકડ આવે કે જાય આપણી પેઢીમાંથી? ચૂકવવાના એટલે રોકડ જાય, તો એક એન્ટ્રી થાય રોકડ જાય તો જમા, તો આપણને મળી ગઈ રોકડ ખાતાની જમા। આ રકમ કોને ચૂકવીએ છે? રાધાને। તો બોલો ક્યાં આવશે? રાધાના મૂડી ખાતે ઉધાર। તો બંને અસર મળી ગઈ, રોકડની જમા અને રાધાના મૂડી ખાતાની ઉધાર પર, એટલે રોકડની જમા બાજુ પર અસર આપી દઈએ રાધાના મૂડી ખાતે, અને બીજી અસર હતી મૂડી ખાતાની ઉધાર બાજુ પર લખી દઈએ રોકડ ઓબ્લિક બેંક રાધાના જ ખાનામાં રૂપિયા 5,000। ચલો આ પણ અસર અપાઈ ગઈ। હવે જોઈએ, આ સિવાય કોઈ હવાલો બાકી રહ્યો નથી, એટલે આપણે બધા જ ખાતા ક્રમમાં બંધ કરી દઈશું। પહેલા પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરી દઈએ, તો એમાં જોઈએ તો ઉધાર બાદનો સરવાળો વધારે છે 24,500, 24,500 એટલે તમને જમા બાજુ પર 18,000 રકમ મળશે, એને આપણે શું કહેશું? મૂડી ખાતે ખોટ લઈ ગયા। પણ આ ખોટ કોણ વેચી રહેશે? માધવ, રાધા અને ગોપી 3-3, જૂના ભાગીદાર 3:2:1 ના પ્રમાણમાં, તો અનુક્રમે 9,000, 6,000 અને 3,000। અને બીજી અસર ક્રોસ આવશે, એટલે કે મૂડી ખાતાની ઉધાર બાજુ પર આપણે જઈએ, મૂડી ખાતાની ઉધાર બાજુ પર લખી દે પુનઃમૂલ્યાંકન 9,000, 6,000 અને 3,000। મિત્રો જયારે મૂડી ખાતું બંધ કરો ત્યારે અગાઉના પણ દાખલામાં મેં આ ટીપ્સ આપેલી છે, હંમેશા નિવૃત્ત ભાગીદારને પહેલા પકડી લો, નિવૃત્ત ભાગીદારનું જ પહેલા ખાતું બંધ કરવાનું। તો આમાં કોણ નિવૃત્ત થાય છે? રાધા। તો રાધાની જવાબનો સરવાળો થાય છે 94,000, એ સરવાળો મૂકે ઉધાર પર, તો અહીંયા કેટલી રકમ મળે છે? રાધામાં 75,000। તો રાધામાં ખૂટતી રકમ આપણે શું લખીએ છે? અગાઉ પણ આ ટીપ્સ આપેલી, જયારે નિવૃત્ત ભાગીદારનું ખાતું બંધ કરતા જો બાકી મળતી રકમને આપણે ક્યાં લઈ જઈએ છે? તેની લોન ખાતે, અને તેની બીજી અસર આપીએ છીએ નવા પાકા સર્વે એમાં મૂડી દેવા પાછું। તો આ 75,000 સામે શું લખશું? રાધાની 10% લોન। કેમ મેં 10%? કારણ કે તમને દાખલાની છેલ્લી લીટીમાં કીધું છે કે રાધાની 10% લોન તરીકે રાખવાની, અને લોન ચૂકવવાની પણ છે, એનું ખાતું પણ બનાવવાનું, એ પછી વાત કરીએ। પણ જયારે પણ નિવૃત્ત ભાગીદારનું ખાતું બંધ કરીએ અને જો કોઈ બાકી મળે તેની સામે શું લખવાનું છે? નિવૃત્ત ભાગીદારની લોન અહીંયા લખેલું 10%, તો અહીંયા આપી દીધું 10%, ના લખો 10% તો પણ સાચું, ખાલી રાધાની લોન લખવું જરૂરી છે। હવે આની બીજી અસર કે આપવાની પાકા સરવૈયામાં મૂડી દેવાજ પર આપી દે 10% રાધાની લોન 75,000। હજુ પણ મૂડી ખાતા બંધ કરવાના બાકી છે રાધા સિવાય માધવ અને ગોપી,
माधव नो जमा बाद नो सरवाळो छे 1,42,000 उधार पर मूकी दे 1,42,000 એટલે ઉધાર બાજુ પર રકમ મળશે 91,000 એ રીતે ગોપી નો સરવાળો કરીએ જમા બાજુ આવશે 56,000 એ જ સરવાળો ઉધાર બાજુ 56,000 એટલે ઉધાર બાજુ પર રકમ મળશે 39,000 તો આ બંને જે મળી છે રકમ એને શું કહેશું બાકી આગળ લઈ ગયા નવી મૂડી કહી શકાય તો પાકાશ્રયમાં આપણે બંનેની જગ્યા છોડી છે રાધા અને ગોપી તો અનુક્રમે રકમ લખી દે 91,000 અને 39,000 આઉટર કોલમમાં આવશે 1,30,000 હજી પણ દાખલો પૂરો થયો નથી હજી આપણે સમજવાનું છે રોકડ ઓબ્લિક બેંક ખાતું એમાં કોઈ એન્ટ્રી છે કે નહીં છે એન્ટ્રી તો આપણે સરવાળો ઉધાર બાદનો વધારે 12,500 જવા બાજુ પર રકમ મળી 7,500 જેની સામે લખશું બાકી આગળ લઈ ગયા અને આની એન્ટ્રી આપતી પાકા સરવૈયામાં મિલકલેણા બાજુ પર રોકડ શિલ્લક 75,000 હવે બંને બાદનો સરવાળો આપણે સરખો થવો જોઈએ અને બંને બાદનો સરવાળો સરખો થઈ ગયો 3,00,000 ને 3,00,000 આ રીતે આ દાખલામાં બધા ખાતા તૈયાર થઈ ગયા પણ મિત્રો હજી બાકી છે એક્ઝામ્પલ એક્ઝામ્પલ પૂરો થયો નથી તમને દાખલામાં શું પૂછેલું છે એ તમે જુઓ છેલ્લે તમને સ્પષ્ટ કીધું છે કે રાધાનું લોન ખાતું પણ છેલ્લી તારીખ સુધી તૈયાર કરો એટલે હજી પણ એક ખાતું તૈયાર કરવાનું છે કયું ખાતું તૈયાર કરવાનું છે એનું લોનનું ખાતું તો આપણે લોનનું ખાતાનો નમૂનો પહેલા સમજીશું ત્યારબાદ નમૂનો સમજ્યા પછી એનું લોનનું ખાતું પણ તૈયાર કરવાનું છે મિત્રો પહેલી વાર તમે શીખી રહ્યા છો એટલે વિડીયો જરાક પણ સ્કીપ કર્યા વગર કન્ટિન્યુ પહેલાનો નમૂનો સમજશો તો તમને જરૂરથી 100% લોનનું ખાતું આવડી જશે તો આપણે જોઈએ રાધાની લોનનું ખાતાનો નમૂનો તો અહીંયા જે નમૂનો છે તો આજે નમૂનામાં કઈ કઈ કોલમ છે પહેલા છે તારીખ પછી વિગત રકમ રૂપિયા તારીખ વિગત રકમ રૂપિયા આ તમે સમજી શકો છો પહેલું આપણે જોઈએ તો લોન ક્યાં છે તો અહીંયા તમે જો મૂડી ખાતાની ઉધાર બાજુ પર છે ને લોન 75,000 તો આની બોલો જે બીજી અસર ક્યાં છે લોન ખાતાની જમા બાજુ પર અને આમ પણ કોઈ પણ ભાગીદારની લોન હોય તો એની આમનો તમે તૈયાર કરો તો એવું થાય કે નિવૃત્ત ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે નિવૃત્ત ભાગીદારની લોન ખાતે જમા એટલે લોનની જમા પર અને બીજી રીતે સમજીએ તો આ લોનની અસર ક્યાં આવે વિરુદ્ધ સાઈડ એટલે કે લોનના ખાતાની જમા બાજુ પર આપણે અસર આપી દઈએ જમા બાજુ પર લખીશું 1/4 જે દિવસે નિવૃત્ત થયો છે એની બીજા દિવસની તારીખ નિવૃત્ત ભાગીદારના મૂડી ખાતે રકમ લખશું વિગતમાં અને રકમમાં શું લખશું લોનની રકમ લખીશું આ પહેલી અસર છે હવે લોન આપણી પેઢીએ લીધી છે એટલે બોલે એને જે વ્યાજ આપવું પડશે વ્યાજ આપણું ખર્ચ કહેવાય તો આમનો શું થાય વ્યાજ ખાતે ઉધાર તે નિવૃત્ત ભાગીદારની લોન ખાતે જમા અને આમ પણ બીજી રીતે હું તમને સમજાવું કે જ્યાં લોન છે ત્યાં એની સાથે વ્યાજ ગણી નાખું પણ વ્યાજ વખતે બોલો કઈ તારીખ લખશો 1/4 શરૂ થયું તો આખું વર્ષ પૂરું થાય એટલે વર્ષનું વ્યાજ આપવાનું પણ વ્યાજ કઈ રીતે ગણવાનો લોનની રકમ ગુણ્યા ટકાવારી જે આવે ત્યાં વ્યાજની રકમ લખી દઈશું વ્યાજની રકમ લોનની સાથે વ્યાજની રકમ હવે આપણે જેવું વર્ષ પૂરું થાય એટલે લોનનો હપ્તો પણ ભરવો પડે અને લોનની સાથે વ્યાજ પણ આપવું પડે તો બંને વસ્તુ જાય તો રોકડ જાય તો જમા એટલે રોકડ ખાતે જમા પણ આ રકમ છે ને આપો છો લોનની તો આમનો બને કે નિવૃત્ત ભાગીદારની લોન ખાતે ઉધાર તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા તો અહીંયા લોન ખાતે ઉધાર એટલે ઉધાર પર લખીશું છેવટની તારીખ 31/3 રોકડ ખાતે લખીશું પણ આપણે અહીંયા બોલો શું આપશું એ વ્યક્તિને લોનનો પહેલો હપ્તો આપશું પ્લસ એનું જે વ્યાજ એ વ્યાજની રકમ તમને અહીંયાથી મળશે તમે જે ગણતરી કરી હશે આ રીતે બસ એટલા સ્ટેપ યાદ રાખો બાકીને બધા વર્ષની ગણતરી આવશે પહેલું લખવાનું લોનની રકમ જમા બાજુ પર એની સાથે લોન સાથે એનું વ્યાજ આવશે અને વ્યાજ ની ગણતરી કર્યા બાદ હપ્તો અને વ્યાજ બંને ચૂકવી આપો ઉધાર બાજુ પર બંને ચૂકવી આપશો મેને આમદોની પણ સમજૂતી આપી આમદો ન યાદ રહે તો આ રીતે નમૂનો પણ યાદ રાખીશું હવે ત્યારબાદ શું કરો બંને બાજુનો સરવાળો કરી દેવાનો એટલે તમને ઉધાર બાજુ પર કેટલી રકમ ખૂટતી મળશે જેને કહેવાનું છેલ્લી તારીખ બાકી આગળ લઈ ગયા બીજા વર્ષે લઈ ગયા કેટલી લોન બાકી છે આ લઈ ગયા એ ફરીથી ક્રોસ એન્ટ્રીમાં આ બાજુ લખવાનું 1/4 31/3 પછી જે બીજા વર્ષે 1/4 જ આવવાનું બાકી આગળ લાવ્યા જે બેઠી રકમ અહીંયા હતી તે અહીંયા લખી દીધી ત્યારબાદ ફરીથી લોન છે તો એની પર વ્યાજ ગણવાનું એક વર્ષ પૂરું કરીને પણ વ્યાજ કઈ રીતે ગણવાનું મિત્રો અહીંયા ધ્યાન આપજો બાકી લોનની રકમ પર ટકાવારી ગણવાની બાકી લોન એટલે શું તમે એકચ્યુઅલી અહીંયા જે પહેલો હપ્તો ભરી દીધો ને પહેલો હપ્તો ભરી દીધો એટલે હવે જેટલી લોન બાકી રહી છે એની પર જ વ્યાજ ગણવાનું અને તમને અહીંયા વ્યાજની રકમ મળી જશે જેવી તમને વ્યાજની રકમ મળે એટલે તમારે હપ્તો ચૂકવી દેવાનો આ તારીખ 31/3 રોકડ ઓબ્લિક બેંક ખાતે જો અહીંયા લખેલું છે બીજો હપ્તો પ્લસ વ્યાજની રકમ આ વ્યાજની રકમ ક્યાંથી મળશે જે તમે અહીંયા શોધેલી છે તે હવે તમે બંને બાજુનો સરવાળો કરશો એટલે ફરીથી અહીંયા બાકી આગળ લઈ ગયા મળશે અને કદાચ બે જ હપ્તામાં જો
लोन पे करवानी होय, चुकवानी होय, तो तमने बाकी आगे लगे नहीं मळे, आ ડેટલામાં નહીં મળે કારણ કે બે જ હપ્તામાં પે કરવાનું. તો આવું જ આપણે જે ખાતું બનાવવાનું છે, રાધાની 10% લોનનું ખાતું. પહેલી અસર 1/4. તો પહેલા જોવું પડે કે રાધા કઈ તારીખે નિવૃત્ત થાય છે અને રાધાની લોનની રકમ કેટલી છે. જો અહીંયા લખેલું લોનની રકમ એ બંને જોઈ લઈએ. રાધા કઈ તારીખે 1/4/16, એટલે આપણે જે તારીખમાં લખશું 1/4/16, લોનની રકમ કેટલી છે આપણને મળશે મૂડી ખાતામાંથી. બોલો કેટલી રકમ છે મિત્રો અહીંયા જરી, 10% રાધાની લોન 75,000. તો આપણે લખીશું 75,000 રકમમાં અને લખીશું રાધાના મૂડી ખાતે, કારણ કે આપણે મૂડી ખાતામાંથી આ રકમ લાવ્યા છે. ચાલો એની નોંધ કરી દઈએ, 1/4/16 રાધાના મૂડી ખાતે 75,000. આ 75,000 લોન તો છે મિત્રો, પણ એ જે કઈ રીતે ચૂકવવાની છે, જો તમને સ્પષ્ટ કીધું છે કે આ બાકી રહેલી લોનની રકમ બે સરખા વાર્ષિક હપ્તામાં, બોલો કઈ રીતે કરવાની છે, બે સરખા વાર્ષિક હપ્તામાં, એટલે લોનના બે ટુકડા કરી નાખો, એટલે તમે બે હપ્તામાં બધી લોન પૂરી કરી દેશો. એટલે આપણે જોઈ લઈએ કે લોનના બે હપ્તા કઈ રીતે થાય. તો જે પહેલો હપ્તો 37,500 અને બીજો હપ્તો 37,500, કઈ રીતે આવે 37,500? 75,000 ભાગ્યા બે કરો, એટલે જે પહેલો હપ્તો 37,500 આવે ને બીજો હપ્તો 37,500, બે હપ્તામાં પૂરેપૂરી લોન પે કરી દેવાની છે. હવે જોઈએ બીજું સ્ટેપ શું. 31/3, તો 31/3/16 ની જગ્યાએ શું 31/3/17 વ્યાજ ખાતે લખી દે. 31/3/17 વ્યાજ ખાતે કઈ રીતે વ્યાજ ગણવું મિત્રો, જોઈએ લખ્યું લોનની રકમ. લોનની રકમ કેટલી હતી? 75,000. વ્યાજનો દર કેટલો છે? 10%. તમને કીધું ગુણ્યા 10%, એટલે મળ્યા 7,500. ત્યારબાદનું સ્ટેપ શું હતું? અહીંયા 31/3/17, આપણે 31/3/17 લખી દઈએ, હપ્તો ચૂકવણો રોકડ ખાતે 45,000 કઈ રીતે આવ્યા? તો જો મિત્રો આ સમજવા જેવું છે, અહીંયા લખ્યું પ્રથમ લોનનો હપ્તો પ્લસ વ્યાજની રકમ. લોનનો હપ્તો કેટલો છે? પ્રથમ 37,500, વ્યાજની રકમ કેટલી છે? 7,500. આ બંનેનો સરવાળો કરો એટલે તમને શું મળી જશે? 45,000. આપણે જોઈ લઈએ એની ગણતરી, 37,500 વત્તા 7,500, એટલે મળે કે 45,000. હવે બંને બાજુનો સરવાળો કરવાનો પછીનું સ્ટેપ. તો જમા બાદનો સરવાળો વધારે છે, 82,500, એ લખી દે 82,500. અહીંયા રકમ આપણને ખૂટતી મળશે. તો અહીંયા નમૂનો છે, ખૂટતી રકમ એને શું કહેવાય છે? છેલ્લી તારીખ લખીને બાકી આગળ લઈ ગયા, તો અહીંયા જે રકમ ખૂટે છે 37,500, એને આ તારીખ લખશું 31/3/17 બાકી આગળ લઈ ગયા. આ જે બાકી આગળ લઈ ગયા છે એ જ રકમ અહીંયા છે બાકી આગળ લાવ્યા. તો આ 37,500 છે ત્યાંનો પછીનો દિવસ 31/3/17 પછી કઈ આવે? 1/4/17 બાકી આગળ લાવ્યા તરીકે 37,500 લખી દીધા. ત્યારબાદ પછીનું શું છે? વ્યાજ ગણવાનું. આનું આનું વર્ષ પૂરું કરવાનું. તો આનું વર્ષ ક્યારે પૂરું થાય? 31/3/18. વ્યાજ કઈ રીતે ગણ્યું મિત્રો? અહીંયા બરાબર સમજવા જેવું છે, અહીંયા ભૂલ ના કરશો. બાકી લોનની રકમ મિત્રો 75,000 હતું, એમાંથી હું 37,500 હું ચૂકવી દઉં, તો હવે મારે લોન કેટલી પે કરવાની રહી? 37,500 પે કરવાની રહી, એટલે પછીનું વ્યાજ મારે 37,500 10% જ ગણવાનું. એક હપ્તો ચૂકી દો તો જેટલી લોનની બાકી રકમ હતી એની પર જ વ્યાજ ચૂકવું, તો 10% એટલે કેટલું મળશે? 3,750. હવે ત્યારબાદ જેવું વ્યાજ ગણ્યું એટલે બોલો આ બાજુ શું કરી દેવાનો? બીજો હપ્તો અને વ્યાજની રકમ આપી દેવાની. તારીખ 31/3 લખશો એટલે 31/3/18 લખી દઈએ. રોકડ ખાતે 41,250 ક્યાંથી લાવ્યો? જો મિત્રો લખો બીજો હપ્તો, આ રહ્યો બીજો હપ્તો 37,500 પ્લસ વ્યાજની રકમ, આ રહી બીજા વર્ષની વ્યાજની રકમ. આ બંનેનો સરવાળો કરો એટલે તમને મળી જાય, આપણે જોઈએ ગણતરી, 37,500 વત્તા 37,500 સરવાળો કરે તો બંને બાજુનો સરખો આવી જાય. આ રીતે આપણે લોનનું ખાતું ચૂકતે કર્યું. તમે જો મિત્રો શબ્દ શું પૂછ્યો છે અહીંયા, જ્યાં સુધી લોનની છેલ્લી ચૂકવણી સુધીનું તૈયાર ખાતું કરવાનું છે, એટલે કે ખાતું ક્યાં સુધી બનાવવાનું છે? છેલ્લી ચૂકવણી થાય ત્યાં સુધી. એટલે આપણે છેલ્લી ચૂકવણી થઈ ગઈ, બે બંને હપ્તા ચૂકવા ગયા ત્યાં સુધીનું બનાવ્યું છે. મિત્રો તમે આ દાખલામાં ભાગીદારનું લોનનું ખાતું જે નવું શીખ્યા છો, ખાસ કરીને એક તમને સ્પષ્ટ કરી દઉં, જે મારી રજૂઆત સમજો કે રિક્વેસ્ટ, કે આ જે લોન ખાતાનો નમૂનો છે એ તમે તમારા એકાઉન્ટની નોટબુકમાં લખી લેજો, જેથી કરીને તમને જ્યારે પણ આ લોનનું ખાતું તૈયાર કરવાનું કે તો તમે સરળતાથી સોલ્વ કરો. આ સ્ટેપમાં જ જવાનું છે, બીજું કંઈ જ નથી હોતું. વ્યાજ ગણવાનું જમા બાજુ પર, ઉધાર બાજુ પર હપ્તો ચૂકવો, હપ્તો અને વ્યાજ. વ્યાજ ગણવાનું જમા બાજુ પર, ઉધાર બાજુ પર હપ્તો અને વ્યાજ ચૂકવો. બસ આ સિસ્ટમ પ્રમાણે લાવ્યા લઈ ગયા તમે કરશો એટલે ઓટોમેટિક તમને રકમ મળી જશે અને લોનનું ખાતું પણ મળી જશે. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ પડે તો લાઇક કરો, તમારા મિત્ર સાથે શેર કરો, અને હા હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવા વિડીયોની તમને અપડેટ મળતી રહે.
અને એક હા બીજી એક બાબત કે આ વિડીયો તમને કેવો લાગ્યો તે નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને અમને પણ કંઈક કમેન્ટ કરવાની પણ સમજ પડે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ ફરીથી નવા વિડીયો સાથે આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. થેન્ક યુ વેરી મચ.